નમસ્કાર દર્શક મિત્રો, travadi લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત છે. કમ્પ્યુટર ઓર્ગેનાઇઝેશન અને આર્કિટેક્ચરની અંદર બાઇનરી અરિથમેટિકની અંદર ફર્સ્ટ પોઈન્ટ આવે છે બાઇનરી એડિશન. બાઇનરી વેલ્યુનું એડિશન કઈ રીતના કરાવવું એ વસ્તુ આપણે અહીંયા આજના આ વિડીયોમાં જોશું. સૌપ્રથમ તો આ એના રૂલ્સ છે. એ રૂલ્સ તમારે યાદ રાખવાના રહેશે. 0 + 0 એનો આન્સર આવશે 0, 0 + 1 એનો આન્સર આવશે 1, 1 + 0 એનો આન્સર આવશે 1, 1 + 1 તો આવશે એનો આન્સર 0, 2 નહીં આવે કારણ કે આપણે એડિશન કરાવવાનું છે બાઇનરીનું, એટલે એનો આન્સર આવશે 0 અને એક વેલ્યુ છે એ કેરીની આવશે. બરોબર. ત્યારબાદ આવે છે 1 + 1 + 1 તો એનો આન્સર આવશે 1, કેરી એની આવશે 1, 1 + 1 + 1 + 1 એટલે 4 1 ના પ્લસ કરાવ્યા છે, એનો આન્સર 0 આવશે ને કેરી આવશે 2 1. 1 આવશે ફર્સ્ટ કેરી અને સેકન્ડ કેરી, એ રીતના 1 2 અલગ અલગ આવશે. હવે આ એનું એક્ઝામ્પલ છે. આ રૂલ્સની મદદથી આપણે આ એડિશન કરીએ. ફર્સ્ટ આવે છે 1 + 1 તો અહીંયા આપણે જોઈએ 1 + 1 તો આન્સર આવે છે 0 અને કેરી લેવાની છે 1. બરોબર. અહીંયા આપણે લઈએ 1 + 1 એટલે 0 અને આ જે કેરીની વેલ્યુ છે જે અહીંયા જે લખેલી છે એ આપણે મૂકશું અહીંયા આગળ. બરોબર. હવે આપણે જુઓ 3 1 મળ્યા, 1 1 અને 1 તો એનું આપણે એડિશન કરાવવાનું. તો અહીંયા આપણે આપેલું છે 1 + 1 + 1 આન્સર આવે છે 1 અને કેરી પણ લેવાની છે 1 એટલે અહીંયા મૂકી દઈએ 1 અને અહીંયા મૂકી દઈએ કેરી 1. બરોબર. એના પછી નેક્સ્ટ આપણે જોઈએ તો આપણે 3 વેલ્યુ એવી 1 0 અને 0 તો પહેલાં કરીએ આ બેનું. 1 0 તો આન્સર આવે છે 1, આ 1 + 0 એટલે એનો આન્સર પણ આવશે 1. પહેલાં આ બે વેલ્યુ પછી એનો આન્સર આવે એ આ 0 સાથે એટલે એનો ફાઇનલ આન્સર આપણે મળે છે 1. ત્યારબાદ નેક્સ્ટ આગળ વધીએ 1 + 0 તો આવે છે 1, પાછું આવ્યું 1 + 1 અહીંયા આપણે કર્યું આગળ જ, અહીંયા 0 અને કેરી આવશે 1. 1 + 0 અહીંયા 1 + 0 આપેલો છે તો કે એનો આન્સર આવશે 1, 1 + 1 તો આપણે જેમ પહેલાં જોયું 1 + 1 આવશે 0. બરોબર. પહેલાં આ બેનું કર્યું એનો આન્સર 1 આવ્યો, આ 1 સાથે આનું એડિશન કર્યું અહીં આપણે 0 મળ્યો અને આગળ આપણે મળે છે એમાં કેરી. બરોબર. અહીંયા જુઓ કેરીવાળી વેલ્યુ એ આપણે લઈ જઈશું અહીંયા આગળ. બરોબર. હવે આપણે આગળ એમાં જોઈએ 1 + 3 1 આપેલા છે તો એનો આન્સર આપણે જુઓ એક 1 આવે છે ને કેરી પણ 1 આવે છે તો ફાઇનલ આન્સર મૂકી દઈએ 1. તો આ કેરીની વેલ્યુ આપણે ક્યાં રાખશું કારણ કે એની આગળ પણ હજી કાંઈ વેલ્યુ છે એ આપણે આપેલી નથી કે આપણે એડિશન કરી શકીએ, તો એ કેરીની વેલ્યુ છે એ અહીંયા સેટ કરી દે. આ આપણો ફાઇનલ આન્સર છે એ મળી ગયો. આ રીતના બાઇનરી એડિશન થશે. એકવાર આ રૂલ્સ યાદ રાખી લ્યો ને એટલે આવા તમને ગમે એવા એક્ઝામ્પલ આપીએ તો તમે આરામથી સોલ્વ કરી શકશો. જો તમને આ વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરો, શેર કરો, ચેનલ પર નવા આવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. કમ્પ્યુટર રિલેટેડ કાંઈ પણ જાણવાની ઈચ્છા હોય, કંઈ નવું શીખવાની ઈચ્છા હોય તો આપણી ચેનલમાં જોઈન થઈ શકશો. થેન્ક યુ.